કેમ છો બાળકો? આજ સુધીમાં આપણે કેટલાક કાર્ડ પૂરા કરેલા છે. હું તમને એનું ફાસ્ટ રિવિઝન કરાવડાવી દઉં. દર વખતની જેમ મને તમારે પ્રેઝન્ટ પોઈન્ટ, વર્તમાન બિંદુ સમજવાનો. આ છે ભૂતકાળ છે અને આ છે ભવિષ્યકાળ છે. અને આ ભૂતકાળનો એક ગાળો, અહીંયા ઘટના પૂરી થઈ એટલે આ સાદો ભૂતકાળ થાય. આ બિંદુ ઉપર ઘટના ક્યાંક ચાલુ હતી એટલે એ ચાલુ ભૂતકાળ થઈ ગયું. એટલે સાદો ભૂતકાળ, ચાલુ ભૂતકાળ. પછી આ બિંદુ ઉપર ભવિષ્યમાં ઘટના બનવાનું શરૂ થશે એટલે આ જે છે એ સાદો ભવિષ્યકાળ થયો. આને આપણે કહેશું ચાલુ ભવિષ્યકાળ. એટલે બે કાળ અહીંયા પૂરા થઈ ગયા. અને ત્યાર પછી હવે આપણે બે પૂર્ણકાળની વાત કરીશું. આ ભૂતકાળમાં બે બિંદુ ઉપર ઘટનાઓ બની ગઈ. માત્ર આ બિંદુની વાત કરો સાદો ભૂતકાળ, માત્ર આ બિંદુની વાત કરો સાદો ભૂતકાળ. પણ બે ઘટનાઓની વચ્ચે વહેલા મોડાની કમ્પેરિઝન કરો તો આ ઘટના પહેલાં બની એટલે આ પૂર્ણ ભૂતકાળમાં મૂકવાની, આ સાદા ભૂતકાળમાં મૂકવાની. અને આમાં મેં એવી વાત કરેલી હતી કે બિફોરની યારે સાદો ભૂતકાળ, આગળ પાછળ પૂર્ણ ભૂતકાળ મૂકવાનો. અને જો તમે એમાં આફ્ટરનો ઉપયોગ કરો તો આફ્ટર જે છે એ પૂર્ણ ભૂતકાળના માથા ઉપર બેસે, આફ્ટરની સાથે પૂર્ણ ભૂતકાળ અને આગળ અથવા પાછળ સાદો ભૂતકાળ આવે. હવે ભવિષ્યમાં બે ઘટનાઓ બનશે. આપણે કોઈ કમ્પેરિઝન નથી કરી આ સાદો ભવિષ્યકાળ, આ સાદો ભવિષ્યકાળ. પણ જો આમાં વહેલા મોડાની કમ્પેરિઝન કરવામાં આવે તો પહેલાં બનતી ઘટના છે પૂર્ણ ભવિષ્યકાળ આવે. ગુજરાતી પ્રમાણે આ છે સાદો ભવિષ્યકાળ છે, પણ ઇંગ્લિશમાં આ સાદો વર્તમાનકાળ આવે. આમાં મેં તમને એવી વાત કરેલી હતી કે કોઈ પણ સમયદર્શક શબ્દ જ્યારે ટાઈમ ક્લોઝ હોય એના માથા ઉપર બેસે, જો અંદર શેલ કેવિલ હોય તો એને દૂર કરી નાખે. એટલે શેલ કેવિલ કાઢી નાખો એટલે સાદો વર્તમાનકાળ થઈ જાય. અને આમાં બિફોર એક જ આવે, આફ્ટર આમાં નથી આવતું. બિફોરની આરે તમારે સાદો વર્તમાનકાળ અને આગળ કે પાછળ તમારે પૂર્ણ ભવિષ્યકાળ મૂકવાનું જોઈએ. ત્યાર પછી મેં ચાલુ વર્તમાનકાળની વાત કરેલી હતી અને મેં એવું કીધેલું હતું કે ઘટના અહીંથી શરૂ થઈ ભૂતકાળના કોઈ એક બિંદુ પર, અત્યારે વર્તમાન બિંદુ પર ઘટના ચાલુ છે. માત્ર આપણે વર્તમાન બિંદુની વાત કરીએ તો એ ચાલુ વર્તમાનકાળ થયો. અને અહીંથી આખા ગાળાની વાત કરતા હોઈએ અને કિરણરૂપ ઘટના આપણે એવી વાત કરેલી હતી, તો એને દર્શાવવા માટે તમારે ચાલુ પૂર્ણ વર્તમાનકાળનો ઉપયોગ કરવો પડે. આ જ બાબતો હું વળી પાછી તમને ઇંગ્લિશમાં કહું છું. I am standing at the present point. This is past for me, this is future for me. Something started happening in past at this point and ended at this point. If I am describing the last point of an action that happened in past, then it is simple past tense. If I indicate somewhere here, it is continuous past tense. This is future for me. The starting point of an action that is going to happen in future is called simple future. And if I am talking some point here, then it is continuous future tense. Two actions happened in past. If I don't want to have any kind of comparison of earlier and later, and I want to describe all the both the two actions separately, then this is also simple past, this is also simple past. But if I want to have comparison of earlier and later, then earlier action, this is perfect past, later one is simple past. And I told you, before takes simple past, and in the beginning or at the end of the sentence you can use perfect past. But if you go for after, then after it always takes perfect past. And in the beginning or ending clause is always simple past tense. Two actions will happen in future. If I don't want to have any kind of comparison of earlier and later between two actions, then both the actions are in simple past, simple future tense. But suppose I want to make a comparison of earlier and later, this action happened earlier, this action happened later, then this one is perfect future. And in English, this is simple present tense. In Gujarati, it is in simple future tense. While comparing two actions in future, you can use only before. After is not suitable there. And then comes continuous present tense and perfect present tense.
Something started happening at this point in past and it is still happening. And if I want to describe the present point only, then it is continuous present tense. But suppose I want to describe the whole action, which is like a ray, R-A-Y, ray, kiran, then it is called continuous perfect present tense. Today, I want to describe the continuous perfect past tense. હવે આજે છે ને પહેલાં ગુજરાતીમાં હું આખું બોલી દઉં, એક્સપ્લેન કરી દઉં, પછી સેમ થિંગ હું પાછું તમને ઇંગ્લિશમાં કહી દઈશ. આજે આપણે જે ભણવાનું છે ને એ ચાલુ પૂર્ણ ભૂતકાળ છે. ઇંગ્લિશમાં એને ધ કન્ટિન્યુઅસ પરફેક્ટ પાસ્ટ ટેન્સ પણ કહે છે. અને એક્ટિવ વોઇસમાં આનું જે ફોર્મ્યુલા છે એ સબ્જેક્ટ, હેડ, બીન અને વીઆઈટી છે. અને એનું પેસિવ જે છે એ શક્ય નથી, એ પોસિબલ નથી. આજે જે ભણવાનું છે ચાલુ પૂર્ણ ભૂતકાળ છે. હવે તમે સમજો, આનું નામ બરાબર તમે જુઓ, ચાલુ પૂર્ણ અને ભૂતકાળ. ભૂતકાળના ગાળામાં એ ઘટના ચાલુ થઈ એ પણ બતાવવાનું છે, પૂર્ણ થઈ એ પણ બતાવવાનું છે. એટલે ચાલુ પૂર્ણ ભૂતકાળ છે. જો ભૂતકાળમાં છે આપણે 4 ભૂતકાળ ભણવાનું હોય છે. એક સાદો ભૂતકાળ જેને સિમ્પલ પાસ્ટ ટેન્સ કહેવાય, અને આની મેં તમને વાત કરી દીધી. ફોર એક્ઝામ્પલ, ધીસ ઇઝ ધ પ્રેઝન્ટ પોઈન્ટ, રાઈટ? ભૂતકાળમાં એક ઘટના અહીંયા એ બિંદુ ઉપર શરૂ થઈ ગઈ, બી બિંદુ ઉપર પૂરી થઈ ગઈ. હવે જો મારે બી બિંદુ બતાવવું હોય ને તો એને સાદો ભૂતકાળ કહેવાય, સિમ્પલ પાસ્ટ ટેન્સ, અને આપણે ભણીએ. ત્યાર પછીનું આવે છે ચાલુ ભૂતકાળ, જેને કન્ટિન્યુઅસ પાસ્ટ ટેન્સ કહેવાય. સપોઝ આ બેની વચ્ચેનું હું કોઈ એક બિંદુ અહીંયા બતાવી દઉં, બિંદુ સી, તો આ જે બિંદુ સી છે ને એ ચાલુ ભૂતકાળ થઈ ગયો, અને આ પણ મેં તમને ભણાવી દીધું. ત્યાર પછી આવે છે પૂર્ણ ભૂતકાળ, પરફેક્ટ પાસ્ટ ટેન્સ. અને મેં તમને એમાં શું વાત કરી હતી? બે બિંદુઓ, આ બેની વચ્ચે વહેલા મોડાની કમ્પેરિઝન કરું, પૂર્ણ ભૂતકાળ, આ સાદો ભૂતકાળ, આ પણ મેં તમને ભણાવી દીધું. ચોથો ભૂતકાળમાં જે ટેન્સ રહેલો છે એ છે ચાલુ પૂર્ણ ભૂતકાળ, કન્ટિન્યુઅસ પરફેક્ટ પાસ્ટ ટેન્સ, ચાલુ પૂર્ણ ભૂતકાળ. હવે આપણે આ ટાઈમ લાઈન ઉપર આવી જઈએ. હવે અહીંયા એક ટાઈમ લાઈન છે, અને એઝ યુ નો ધીસ સોરી ગુજરાતી, આ પ્રેઝન્ટ પોઈન્ટ છે. અને ટાઈમ લાઈન છે એટલે આગળ આમ જવાની છે, અહીંયા આગળ આમ જવાની છે. હવે એક ઘટના તમે તમારા દિમાગમાં એ રાખો કે ગઈકાલે સાંજે 8 વાગે તમે તમારા ઘરે હતા ને તમે ટીવી જોવાનું ચાલુ કર્યું, અને ગઈકાલે સાંજના 9 વાગે તમે ટીવી જોવાનું શરૂ કરી દીધું. ગઈકાલની ઘટના છે, બરાબર? આ આપણે આજે ઉભા છીએ, આ ગઈકાલની ઘટના છે. ગઈકાલે આ ઘટના બની. સાંજે 8 વાગે તમે ટીવી જોવાનું ચાલુ કર્યું, 9 વાગે તમે ટીવી જોવાનું પૂરું કર્યું. હવે મારે આ 9 વાગ્યાનું બિંદુ બતાવવું હોય તો ઇંગ્લિશમાં શું બોલવું જોઈએ? આઈ વોચ ટીવી. મારે એમાં બિંદુ બી ની હું વાત કરી રહ્યો છું. બિંદુ બી, મેં ટીવી જોયું. એટલે આ સાદો ભૂતકાળ થઈ ગયો. અને આપણે ઇંગ્લિશમાં કેમ લખીએ છીએ? આઈ વોચ ટીવી. આ સિમ્પલ પાસ્ટ થઈ ગયો, સબ્જેક્ટ પ્લસ ક્રિયા. હવે હું તમને વાત કરતો તે રીતે, ધારો કે એક પોઈન્ટ સી અહીંયા લઈ લઉં. હું 8:30 વાગ્યાના બિંદુની વાત કરી રહ્યો છું. આ 8:30 વાગ્યાનું બિંદુ છે, 8:30 સી બિંદુ. હવે મારે બિંદુ સી દર્શાવવું હોય તો મારે ત્યાં શું કહેવું પડે? હું 8:30 વાગ્યે ટીવી જોઈ રહ્યો હતો. તો આ ચાલુ ભૂતકાળ થઈ જાય, અને એને ઇંગ્લિશમાં કહેવાય આઈ વોઝ વોચિંગ ટીવી એટ 8:30 PM. સાંજના 8 એટલે PM લખવાનું હોય છે. એટલે સબ્જેક્ટ વોઝ વર અને ઈએનજી, એટલે આ ચાલુ ભૂતકાળ થઈ ગયું. અને પૂર્ણ ભૂતકાળની તો મેં તમને શું વાત કરી હતી? ધારો કે આ બે બિંદુઓ છે, હું આ બિંદુને ડી કહી દઉં, આ બિંદુને F કહી દઉં, અને હું બેની વચ્ચે વહેલા મોડાની કમ્પેરિઝન કરું તો ડી બિંદુ છે પૂર્ણ ભૂતકાળમાં આવે, F બિંદુ છે સાદા ભૂતકાળમાં આવે. પણ અત્યારે આપણે આ રેખાખંડ AB છે, મારે એની જ વાત કરવી છે. સાદો ભૂતકાળ એક જ બિંદુ બતાવે છે ઘટનાનો,
અને કયું છે અંતિમ બિંદુ. ચાલુ ભૂતકાળ છે ને એ ભૂતકાળમાં બનેલી ઘટનાનું એક જ કોઈ વચ્ચેનું બિંદુ બતાવે છે, આખી ઘટના તો એ નથી બતાવતી. અને રહી વાત પૂર્ણ ભૂતકાળની, તો પૂર્ણ ભૂતકાળ તો બે અંત્ય બિંદુઓ વચ્ચે વહેલા મળવાની કમ્પેરિઝન છે. તો આમાં આખી ઘટના તો ક્યાં આવતી નથી, રાઈટ? આખી ઘટના ક્યાં નથી આવતી. તો બિંદુ એ જે છે એમ તમે સમજો, બિંદુ એ આ ઘટના શરૂ થઈ, ટીવી જોવાની ઘટના શરૂ થઈ, કેટલા વાગે? 8 વાગે, રાઈટ? હવે બિંદુ બી જુઓ, આને થોડી વાર હટાવી દઉં છું. હવે બિંદુ બી જુઓ, આ જે છે એ ટીવી જોવાની ઘટના પૂરી થઈ અને એ છે 9 વાગે. હવે મારો ઈરાદો એ છે કે આખો રેખાખંડ મારે બતાવવો છે, ખાલી અંતિમ બિંદુ નહીં, વચ્ચેનું કોઈ એક બિંદુ પણ નહીં, મારે આખો રેખાખંડ બતાવવો છે. એટલે મારે કેવું શું પડે ગુજરાતીમાં? ગઈકાલે સાંજે હું 8 થી 9 ટીવી જોયા કરતો હતો. એટલે એનું ગુજરાતી શું થયું, એનું અર્થઘટન શું થયું? 8 વાગે મેં ટીવી જોવાનું શરૂ કર્યું, 9 વાગે મેં ટીવી જોવાનું પૂરું કર્યું. આખી ઘટનાને હું દર્શાવું છું. કેવી રીતે? હું શું બોલ્યો? વર્તમાન બિંદુ, આ ભૂતકાળ. ગઈકાલે 8 થી 9 હું ટીવી જોયા કરતો હતો. હું ટીવી જોયા કરતો હતો નો મતલબ શું થાય? કોઈ પણ બિંદુ લઈ લો, આમાં બધા બિંદુ પર હું ટીવી જોવાની મારી ઘટના ચાલુ. એટલે આ આખા ઘટનાને હું વર્ણવી રહ્યો છું. તો તમે જોયું, સાદો ભૂતકાળ જે છે ને એ બિંદુરૂપ ઘટના છે, ચાલુ ભૂતકાળ છે ને એ પણ એક બિંદુરૂપ ઘટના છે. કારણ કે આ એકમાત્ર બિંદુ સાદો ભૂતકાળ બતાવે, આ એક બિંદુ ચાલુ ભૂતકાળ બતાવે. પૂર્ણ ભૂતકાળ છે બે બિંદુ વચ્ચેની કમ્પેરિઝન છે, પણ છે બિંદુરૂપ જ ઘટના. પણ મારે આખી ઘટના બતાવવી હોય, ભૂતકાળમાં આ બિંદુ ઘટના ચાલુ થઈ, આ બિંદુ ઘટના પૂર્ણ થઈ, સમજાઈ ગયું? ચાલુ પૂર્ણ ભૂતકાળ આખી બે બિંદુને આવરી લઈને હું જે વાક્ય બોલીશ ને એ ચાલુ પૂર્ણ ભૂતકાળ બનશે. હવે જો મારે રેખાખંડ AB ની વાત કરવી હોય, રેખાખંડ AB એટલે શું? બિંદુ A પણ આવી ગયું, બિંદુ B પણ આવી ગયું, વચ્ચેના તમામ બિંદુઓ પણ આવી ગયા. તો મારે શું કહેવું છે? રેખાખંડ AB ગઈકાલે હું સાંજે 8 થી 9 ટીવી જોયા કરતો હતો. આ જે કાળ છે ને આ છે એ ચાલુ પૂર્ણ ભૂતકાળ છે. સાદો ભૂતકાળ શું વાક્ય હતું? મેં ટીવી જોયું, એટલે આપણે આ બિંદુની વાત કરી રહ્યા હતા. ચાલુ ભૂતકાળ એટલે શું? ચાલુ ભૂતકાળ આપણે કેવી વાત કરી હતી કે હું 8:30 વાગે ટીવી જોઈ રહ્યો હતો. આ ચાલુ ભૂતકાળ છે. પણ ચાલુ પૂર્ણ ભૂતકાળ એટલે શું? હું 8 થી 9 ટીવી જોયા કરતો હતો. એમાં આખી ઘટના આવી ગઈ, ઘટનાનો આખો ગાળો આવી ગયો. જો ગઈકાલે આ 5 વાગ્યાનો બિંદુ છે, આ 7 વાગ્યાનો બિંદુ છે. તમે 5 થી 7 ક્રિકેટ રમ્યા કરતા હતા. તમારે આવું દર્શાવવું હોય ને તો રેખાખંડ AB મૂકવો પડે. અને એને ઇંગ્લિશમાં શું કહેવાય? I had been playing cricket from 5 to 7. હવે આ જ વાક્યને મારે ઇંગ્લિશમાં લખવું હોય તો મારે શું કરવું જોઈએ? લાઇન સેગમેન્ટ AB, I જો આ સબ્જેક્ટ છે, પછી કોણ આવે? had, પછી શું આવશે? been, I had been, પછી ing. જો એટલે શું થાય? વોચ. I had been વોચિંગ ટીવી. હું ટીવી જોયા કરતો હતો. હવે 8 થી 9 લેવું છે એટલે મારે પ્રારંભનું અને અંતિમ, આ પ્રારંભનું અને અંતિમ બે બિંદુનો મારે ઉપયોગ કરવો છે. તો અહીંયા મેં લખ્યું છે. સમય દર્શાવવા માટે આપણી પાસે કેટલાક શબ્દો છે, ફંક્શન વર્ડ્સ. ટુ ડિસ્ક્રાઇબ ટાઈમ વી હેવ સમ ફંક્શન વર્ડ્સ. એમાં પહેલું છે ફ્રોમ અને ટુ. જો તમે ફ્રોમ અને ટુ બેનો ઉપયોગ કરો ને તો તમારે બે બિંદુ બતાવવાના હોય. જો તમે બે બિંદુઓ બતાવવા માંગો છો, બે બિંદુ એટલે શું? આ પ્રારંભનું બિંદુ અને અંતિમ બિંદુ, બે
બિંદુઓ તમારે બતાવવા હોય ને તો ફ્રોમ અને ટુ નો ઉપયોગ તમે કરી શકો. એટલે શું? આઈ હેડ બીન વોચિંગ ટીવી ફ્રોમ 8 PM ટુ 9 PM. જો આ ફ્રોમ અને ટુ એટલે આ સ્ટાર્ટિંગ પોઈન્ટ થયો, આ એન્ડિંગ પોઈન્ટ થઈ ગયું. સ્ટાર્ટિંગ પોઈન્ટ અને એન્ડિંગ પોઈન્ટ બે તમે દર્શાવવા માંગો છો તો તમારે ફ્રોમ અને ટુ બંનેનો ઉપયોગ કરવાનો. ફ્રોમ અને ટુ આ બંને બિંદુઓ બતાવે. ઘણી વખત આપણે શું વાત કરીએ ખબર છે? સ્ટાર્ટિંગ પોઈન્ટ અને એન્ડિંગ પોઈન્ટની વાત નથી કરતા, એની વચ્ચેનો જે ગાળો હોય ને ગાળાની વાત કરીએ. જેમ કે અહીંયા 1 કલાકનો ગાળો થયો, ક્યારેક 1.5 કલાકનો ગાળો હોય, ક્યારેક 2 કલાકનો ગાળો હોય, ક્યારેક 2 વર્ષનો ગાળો હોય, ક્યારેક 20 વર્ષનો ગાળો હોય. ડ્યુરેશન ગાળો બતાવવો હોય ને તો તમારે ફોરનો ઉપયોગ કરવો પડે. આ જ વાક્યમાં અમારે એવું કેવું હોય કે ગઈકાલે સાંજે હું 1 કલાક ટીવી જોયા કરતો હતો. ગઈકાલે સાંજે હું 1 કલાક ટીવી જોયા કરતો હતો. તો મારે આ વાક્ય કેમ લખાય? આઈ હેડ બીન વોચિંગ ટીવી ફોર 1 hour yesterday. જો ફોર જે આવ્યું ને આ ફોર એટલે આ ડ્યુરેશન બતાવે છે, એક ગાળો બતાવે છે. ગાળો 1 કલાક ટીવી હું જોયા કરતો હતો. ત્રીજું સિન્સ. સિન્સ જે છે ને એ માત્ર પ્રારંભનું જ બિંદુ બતાવે છે. આપણે ઘણી વખત એ કેવી રીતે વાત કરતા હું છે ને ગઈકાલે 8 વાગ્યાથી ટીવી જોયા કરતો હતો. એટલે વાતચીતમાં આપણે 9 વાગ્યાનું બિંદુ બોલતા નથી, પણ આપણે એકલા સમજતા હોય કે 8 થી 9 સુધી ટીવી જોયા કર્યું હતું. એટલે તમે વાતચીતમાં જે તમારે માત્ર પ્રારંભનું બિંદુ બતાવવું હોય ને તો સિન્સ મૂકવાનું. તો સિન્સ શું બતાવે? સ્ટાર્ટિંગ પોઈન્ટ ઓફ ટાઈમ. આ ઘટના સ્ટાર્ટ થઈ એટલે આ બિંદુને જ ખાલી બતાવવું હોય ને તો તમારે સિન્સનો ઉપયોગ કરવો પડે. ધારો કે તમારે એમ કહેવું હોય ગઈકાલે હું 8 વાગ્યાથી ટીવી જોયા કરતો હતો. આ વાક્ય મારે લખવું તો મારે શું કરવું જોઈએ? આઈ હેડ બીન વોચિંગ ટીવી સિન્સ 8 PM yesterday. ગઈકાલે સાંજે 8 વાગ્યાથી હું ટીવી જોયા કરતો હતો. તો આ સિન્સ જે છે ને એ શું બતાવે છે? ચાલુ પૂર્ણ વર્તમાન કાળમાં પ્રારંભનું બિંદુ બતાવે છે. હવે ઘણી વખત આપણે શું કરવું હોય કે પ્રારંભનું બિંદુ નથી બતાવવું, મારે અંતિમ બિંદુ બતાવવું છે. મારે એવું કેવું છે કે ગઈકાલે હું 9 વાગ્યા સુધી ટીવી જોયા કરતો હતો. તો મતલબ એ અંતિમ બિંદુ થયું. તો અંતિમ બિંદુ બતાવવા માટે તમારી પાસે ટીલ અને અપ ટુ છે કે જે શું બતાવે છે? એન્ડિંગ પોઈન્ટ ઓફ ટાઈમ. એટલે મારે ગુજરાતી એવું લખવું હોય કે ગઈકાલે હું સાંજે 9 વાગ્યા સુધી ટીવી જોયા કરતો હતો. તો મારે શું લખવું જોઈએ? આઈ હેડ બીન વોચિંગ ટીવી અથવા તો અપ ટુ 9 PM yesterday. તો સમય દર્શાવવા માટે આપણી પાસે શું છે? પહેલું એક ફ્રોમ અને ટુ છે. તો ફ્રોમ અને ટુ શું બતાવે છે? બે બિંદુઓ બતાવે, સ્ટાર્ટિંગ પોઈન્ટ અને એન્ડિંગ પોઈન્ટ. પણ માત્ર તમારે ગાળો બતાવવો છે, ડ્યુરેશન. તો આપણી પાસે શું છે? 4. પણ માત્ર માનો કે આ જે ઘટના બની છે ભૂતકાળમાં એનું માત્ર તમારે બિગિનિંગ પોઈન્ટ, સ્ટાર્ટિંગ પોઈન્ટ જ બતાવવું છે તો સિન્સ છે. લાસ્ટ પોઈન્ટ બતાવવું હોય તો તમારી પાસે ટીલ છે અથવા તો અપ ટુ છે. તો આ એક ઘટના છે. આમાં પેસિવ વોઇસ તો શક્ય નથી. હવે આ બધી વાત હું પાછું ઇંગ્લિશમાં કહી દઉં છું સો દેટ ઇંગ્લિશ મીડિયમ સ્ટુડન્ટ્સ કેન અન્ડરસ્ટેન્ડ ઇટ બેટર. સી, ટુડે we want to deal with the continuous perfect past tense. The active formula is subject, had, been and ing. And passive is not possible. See, past tense are having 4 categories. Simple past, that is the last point of an action that happened in past, that is simple past. Then comes continuous past. If I want to describe a point here, for example, point C, 8:30 PM, then it is continuous past. And then the third one that I taught you in last lectures, it was perfect past. And that means 2 actions happened. If I don't want any kind of comparison, and this is the last point, this is the last point, and both the last points are in simple past, but suppose I want to have a comparison here of earlier and later, then this is what? Perfect past.
and this is what? Simple past, right? So comparison of earlier and later. The fourth one is continuous perfect past tense, and that is the topic today. See, this is timeline, this is present point, this is past, this is future. Suppose yesterday evening you started watching TV at 8 p.m. and you ended watching TV at 9 p.m. Now suppose you want to describe point 9, point B, then it is simple past tense. What you will write? I watched TV. This is simple past tense. Suppose you want to describe a point C here, that is of 8:30, then it is continuous past tense. And how will you describe? I was watching TV at 8:30 p.m. yesterday. But in all these two tenses, the duration, actual duration has not been mentioned here. What is happening? Either you are describing the last point, or this middle point somewhere here, but somewhere here. But these two tenses, simple past tense or it is continuous past tense, they don't describe the whole action. Actual action started at 8 yesterday. You started watching TV and you completed watching TV at 9 yesterday, right? Suppose you want to describe this duration, then what is the tense? It is continuous perfect past tense. The action continued from this point and it was perfect. It was completed at point B. So point A, here you started watching TV at 8. So this is the beginning point. You started watching TV. So this is the beginning point. And point B, this one. TV જોવાની ઘટના પૂરી થઈ. So you completed or ended watching TV. Now suppose you want to describe the line segment, whole duration of the action, line segment you understand. Both the beginning and the ending points are also included in the whole set of all the points here you are going to describe. Then that tense is called continuous perfect past tense. And for that, suppose you want to say the same thing in Gujarati, what do you say? ગઈકાલે હું સાંજે 8 થી 9 ટીવી જોયા કરતો હતો. You want to describe the same thing in English, then you have to use this formula. Subject, had, been and VIT. And see, passive is not possible. So you will write, I have been watching TV from 8 p.m. to 9 p.m. Now I have to make you aware of 4 things. See, first, sometimes we want to describe the ending point, starting point and ending point in the action. Then we will take the help of from and to. It describes both the point, starting point and ending point. See, it is here. I had been watching TV from 8 p.m. to 9 p.m. That means you started watching TV at 8 p.m. You ended watching TV at 9 p.m. Right? So both the points have been described here. But sometimes what happens? We don't want to describe the point, but we want to describe the duration. A duration can be any. It can be for 30 minutes, it can be for 15 minutes, it can be for 15 days, 15 years. This is a duration, right? What is the duration here? This is 1 hour's duration. The duration between point A and point B is 1 hour only. And if you want to show the duration, we have 4 for it. It describes the duration. And suppose you want to say, હું ગઈકાલે 1 કલાક ટીવી જોયા કરતો હતો, then we have I had been watching TV for 1 hour yesterday. If you use for, you will not be having the idea at what point the actual action started, at what point, actual point, the action ended. You won't be having that idea. But yes, you will be having the idea of duration only. Suppose, now you want to describe only the starting point. You are interested to describe the starting point of an action. Then you have what since. It describes starting point of time.
and you are having a sentence here. I had been watching TV since 8 p.m. yesterday. તો ગુજરાતીમાં તમે શું કહેવા માંગો છો? હું 8 વાગ્યાથી ટીવી જોયા કરતો હતો. So 8 વાગ્યાથી, that is the beginning point. But now suppose you want to describe only the ending point. તમારે એવું કહેવું છે હું 9 વાગ્યા સુધી ટીવી જોયા કરતો હતો. Means you want to describe only the ending point. Do you know what tense you have? What function word do you have? Till and up to. They describe ending point of an action. I had been watching TV till or up to 9 p.m. yesterday. So these are the 4 examples. Now I will give you one more example of continuous perfect past tense. Suppose I want to describe an action of my playing cricket. I want to say I started playing cricket at 5 yesterday. I ended playing cricket at 6 yesterday. પહેલા હું આ બીજું એક્ઝામ્પલ છે, પહેલા હું ઇંગ્લિશમાં સમજાવ્યું, પછી હું ગુજરાતીમાં સમજાવી દઈશ. This is present point. Yesterday I started playing cricket at 5 in the evening, and I stopped playing cricket at 7 yesterday, right? If I am interested to describe line segment AB, then how I should write the sentence? I had been playing cricket from 5 p.m. to 7 p.m. yesterday. So this is the example. From and to. That means both the points are described here. But suppose I want to show the duration. How will I write? I had been playing cricket for 2 hours yesterday. Now this is for. It shows the duration. I don't have to describe point A and point B. Just duration. But suppose I want to describe point A only. The third sentence. I had been playing cricket since 5 p.m. yesterday. And I want to keep the ending point hidden here. I don't want to describe it. So I have written like this, since 5 p.m. So this since shows the beginning point of an action. So suppose I want to describe the last point. How will I write? I had been playing cricket till, or I write up to 7 p.m. yesterday. So till or up to, it shows the last point of an action. Let me explain the same thing in Gujarati. ગઈકાલે 5 વાગે મેં ક્રિકેટ રમવાનું શરૂ કર્યું, 7 વાગે મેં ક્રિકેટ રમવાનું પૂરું કર્યું. હવે મારે આખી ઘટના છે ને આખો ગાળો રેખાખંડ એવી મારે બતાવવો છે. તો મારે ગુજરાતીમાં શું કહેવું પડશે? હું ગઈકાલે 5 થી 7 ક્રિકેટ રમ્યા કરતો હતો. આનું ગુજરાતી શું થાય? આનું અર્થઘટન શું થાય? 5 વાગે રમવાનું મેં શરૂ કર્યું, 7 વાગે મેં રમવાનું પૂરું કર્યું. મારે આ ઘટના આ રીતનું છે કે 5 વાગે શરૂ થઈ, 7 વાગે પૂરી થઈ. મારે આખી ઘટના બતાવી છે. તો ચાલો આ પૂર્ણ ભૂતકાળ, આ ભૂતકાળનું બાજુ છે. તો ચાલો પૂર્ણ ભૂતકાળ થઈ ગયું. આનું ઇંગ્લિશ શું થાય? આ ફોર્મ્યુલા જોઈ લેવાની. આમાં હું આઈ લખું છું, તો આઈ હેડ બીન, આઈ હેડ બીન. હવે રમવાની વાત આવે છે એટલે પ્લેનું થાય પ્લેઇંગ. શું રમતો? તો ક્રિકેટ. 5 થી 7 બે છે, 5 અને 7, તો ફ્રોમ 5 to 7. હવે મારે એવું કેવું છે 2 કલાક સુધી રમતો હતો. તો શું કેવું પડે? આઈ હેડ બીન પ્લેઇંગ ક્રિકેટ ફોર 2 hours yesterday. હવે મારે ખાલી આની જ વાત કરું, 5 વાગ્યાથી ક્રિકેટ રમ્યા કરતો હતો. તો મારે શું કેવું છે? આઈ હેડ બીન પ્લેઇંગ ક્રિકેટ સિન્સ 5 p.m. yesterday. હવે મારે એવું કેવું છે 7 વાગ્યા સુધી હું ક્રિકેટ રમ્યા કરતો હતો. તો મારે શું કેવું છે? આઈ હેડ બીન પ્લેઇંગ ક્રિકેટ till or up to 7 p.m. yesterday. હવે આપણે બીજું ઉદાહરણ લઈએ.
તમારો કોઈ મિત્ર છે કે તમારા મિત્રએ તમારો બર્થડે હતો અને એણે ગીત ગાવાનું શરૂ કર્યું. તો ગીત એણે 4 વાગ્યા ગાવાનું શરૂ કર્યું થી 4:30 સુધી ગીતો જ ગાયા કર્યા. હવે એ ઘટનાને તમે કેવી રીતે વર્ણવશો? તમારો મિત્ર છે, ગુજરાતીમાં તમારે એવું કહ્યું છે, મારા મિત્રએ મારા જન્મ દિવસે 4 થી 4:30 ગીતો, મારો મિત્ર મારા જન્મ દિવસે 4 થી 4:30 ગીતો ગાયા કરતો હતો. મારો મિત્ર મારા જન્મ દિવસે 4 થી 4:30 ગીતો ગાયા કરતો હતો. તો સબ્જેક્ટમાં કોણ આવે? મારો મિત્ર એટલે શું થાય? માય ફ્રેન્ડ. હવે હેડ બીન એ તો એમને મજા આવી જવાના છે. માય ફ્રેન્ડ હેડ બીન. હવે ક્રિયા કઈ છે? ગીત ગાવાની ક્રિયા છે. તો સિંગ થાય. તો એનું શું કરવાનું? સિંગિંગ. માય ફ્રેન્ડ હેડ બીન સિંગિંગ. શું ગાતો તો? ગીત. સોંગ્સ ફ્રોમ, શું કહેશું? 4 PM to 4:30 PM on my birthday. સિમ્પલ. હવે જો તમારે ફોર મૂકવું એ વાક્યમાં તમે શું કહેશો? ચાલો બોલો. My friend had been singing songs for 30 minutes on my birthday. હવે 4 વાગ્યાથી મારો મિત્ર ગીતો ગાયા કરતો હતો. એવું કેવું હતું? My friend had been singing songs since 4 PM on my birthday. અને તમારે એવું કેવું છે 4:30 વાગ્યા સુધી એ ગીત ગાયા કરતો હતો. તો તમે શું કહેશો? My friend had been singing songs from since or up to 4:30 PM on my birthday. હવે તમારે આવા ટોટલ બીજા 5 વાક્યો ચાલુ પૂર્ણ વર્તમાન કાળમાં ફ્રોમ અને ટુ નો ઉપયોગ કરીને, ફોર નો ઉપયોગ કરીને, સિન્સ નો ઉપયોગ કરીને અને ટીલ અને અપ ટુ નો ઉપયોગ કરીને તમારે મને દેવાના છે. તો આ તમારું હોમવર્ક થઈ ગયું. આશા રાખું કે તમને બધાને આ સારી રીતે સમજણ હોય. થેન્ક યુ વેરી મચ.